હે જિંદગી, તું પણ કેટલી કમાલની છે નહીં? અત્યાર સુધી આપણે બે જ હતા, એકમેક માટે, એક સાથે અને એક પાને. પણ હવે કોઈક ત્રીજું પણ આવી ગયું, કંઈક અજાણતા, કંઈક અલગ રીતે, કંઈક પોતાની રીતે. સૂતેલા સ્વપ્નો જગાડવા, વેરાયેલા વર્ષો સંભાળવા, તૂટેલા તર્કો વિચારવા. કંઈ જ વાત નથી એની જોડે કરવા, કંઈ કહેવા, માત્ર એનું હાજર હોવું બધું જ છે મારા માટે. મને ગમશે એની સાથે ખુલ્લા પગે, લીલા ભીના કૂણા ઘાસ પર હાથ પકડીને ચાલવું. કંઈ જ ના બોલી એના હાથથી શ્વાસનો અનુભવ કરવો. એ કાયમ પૂછે છે, આંખમાં આંખ પરોવીને, કે તને કેમ હું આટલો ગમું છું? પણ એને ક્યાં ખબર છે, એના સવાલમાં જ એનો જવાબ છે. હુંથી તું સુધી ને હું અને તુંથી આપણે સુધી, એ જ તો જિંદગીનો સાર છે. એ રોજ આવે છે મારી આસપાસ, મારી નજીક, મારી અંદર. ક્યારેક સપનું તો ક્યારેક વિચાર બનીને, ક્યારેક તો આ રૂબરૂ મારી હાશ બનીને. મારી કલ્પનાથી મેં ઘણો જોયો એને, ક્યારેક તો આવે એક ખુલ્લી કિતાબ બનીને. ડર લાગે છે, એકલતા સતાવે છે, કેમ મૂંઝાય છે તું? હું છું ને તારી સાથે. ક્યારેક પ્રેમનો પડકાર તો ક્યારેક નાનકડું બાળ બનીને. મને ગમે છે તારું ખિલખિલાટ હસવું, નાની નાની વાતમાં મારી છેડતી કરી મને અકળાઈ મૂકવું, મને વગર કારણે ગુસ્સે કરી ખોટું મનાવવું. હું ચાહે ગમે તેટલો ગુસ્સો કરું, એમ જ સ્મિતથી તારું સમજાવવું. મને ગમે છે કે તું ક્યારેય સમય નથી જોતો. તને ખબર છે, તું જરાક પણ ઉદાસ થાય ને, જીવ મારો શું થાય. તું જરાક પણ ગભરાય ને હિંમત મારી ખોવાય. તારું સ્મિત, તારો મિજાજ, બધું જ કાફી છે મારા પડકાર માટે. તને ખબર છે, તું જ્યારે કોઈ જ કમ્પ્લેન વગર હસતા મોંએ મને બોલાવે છે ને, ત્યારે દુનિયાનું બધું જ સુખ તારી આંખોમાં મને સાંપડે છે. પ્રેમ ઘણો કરું છું, ભલે બતાવી નથી શકતી, અને ક્યારેક બતાવી દઉં છું, પછી કરમાઈ જાઉં છું. તારો એક સ્પર્શ મને શરમાવે છે, મને કરમાવે છે, પણ તારા સ્પર્શની રાહમાં ખબર નહીં મને કેટલી રાતો જગાડે છે. હે જિંદગી, તને નથી લાગતું કે આપણા બે કરતાં કોઈ ત્રીજું આપણી સાથે છે તો વધારે સારું છે? ના કોઈ કમ્પ્લેન, ના કોઈ રડવાનું, ના કોઈ નિરાશા, ના કોઈ હતાશા. તને ખબર છે, તું જ્યારથી મારી જિંદગીમાં આવ્યો ને, ત્યારથી મારી જિંદગી બદલાઈ ગઈ. હા, હું રડી પણ છું, પણ રડ્યા પછી મને હસાવનાર તું જ છે. ખબર નહીં કેટલું કહેવું છે ને કેટલું લખવું છે, પણ હે જિંદગી, તું મારી એક ડાયરી બની અને બંધ રહે તો કેટલું સારું.